શોધન હું શ્રુતિ છું શોધન શોધન શ્રુતિ મને નથી ઓળખતો શોધન યાદ કર તારું નામ શોધન છે મુંબઈમાં તારી સાથે એક ગુંડાએ મારામારી કરી હતી એ યાદ કરવાની કોશિશ કર શોધન શોધન યાદ કર થોડી તકલીફ થશે પણ યાદ કરવાની કોશિશ કર શોધન શોધન શું થાય છે તને કઈક દેખાઈ રહ્યું છે મને યાદ નથી આવી રહ્યું શોધન બેટા હું તારો ડેડ આ જો તારી મોમ આ દાદી શોધન યાદ કર બેટા મને કઈ યાદ નથી આવી રહ્યું કઈ ધૂંધળું દેખાઈ રહ્યું છે મને શું શું નામ કહ્યું તમે મારું શોધન તારું નામ શોધન છે પ્રયત્ન કર યાદ આવી જશે તને અને જો આ તારું ઘર છે અને આ તારા બધા ફેમિલી મેમ્બર્સ શોધન પ્રયત્નો કર યાદ આવી જશે તને કેમ મને કઈ યાદ નથી આવી રહ્યું હું કઈ ખાવીને અટકી જાય છે જેને લીધે એને તરત જ કઈ યાદ આવી જાય શોધન યાદ કર બેટા બેટા હું તારો ડેડ શોધન બેટા બેટા તું ઠીક તો છે ને હા ડેડ શોધન તને યાદ આવી ગયું હું ડેડ બેટા આ કોણ છે દાદી છો તારી તારી બાજુમાં મોમ મોમ એટલે કોઈ રંજીત કુમાર થેન્ક ગોડ થેન્ક ગોડ કે શોધને બધું યાદ આવી રહ્યું છે શોધન વેર ઇઝ યોર વાઇફ તારી પત્ની ક્યાં છે
એ રહ્યા મારા પત્ની. ગુડ મોર્નિંગ. જાગી ગયો તું? કેમ છે હવે તને? હું કેમ છે? ઠીક છું હું. થેન્ક યુ. ગુડ મોર્નિંગ. આટલા દિવસે ઘરે આવ્યો છું, મારી પાસે બેસ ને. ખબર છે હોસ્પિટલમાં જયારે હોશમાં આવ્યો ત્યારે શું થયું? આંખો ખુલી ત્યારે તો મને એવું લાગ્યું કે હું જીવતો છું. કઈ જ યાદ નહોતું આવી રહ્યું મને. ડોક્ટર અને નર્સના અજાણ્યા ચહેરા હું જોઈ રહ્યો હતો. એક લાંબી ઊંઘ પછી આપણે જાગી અને આંખમાં નિંદર ઘેરાયેલી રહે એવું જ કઈક ઘેન હતું. અચાનક જ આંખ સામે એક ચહેરો આવ્યો, તારો. ઝૂકેલી આંખો, નિર્દોષ ચહેરો, કંઈક બોલવા માટે ખુલેલા હોઠ, જે કંઈ પણ બોલ્યા વિના અટકી ગયા હતા. તારો ચહેરો દેખાઈ રહ્યો હતો પણ નામ યાદ નહોતું આવી રહ્યું. એવું લાગી રહ્યું હતું કે બીજા બધા જ અજાણ્યા ચહેરા વચ્ચે આ જ એક ચહેરો એવો છે જે પોતાના માણસનો લાગી રહ્યો છે. નામ યાદ ના આવ્યાની પીડા આ બધા ઘા કરતા વધુ હતી. તમને કેટલું વાગ્યું છે? હું છે ને દવા લઈ આવું છું, હા, લગાવી આપું છું તમને. શ્રુતિબેન, શ્રુતિબેન, એમને દવા તો તું છે હવે, હું નહીં. ધ્યાન રાખે.